હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે ટિંડોળાનો સંભારો બનાવીશું। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। ટિંડોળાનો સંભારો બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં લાંબા કટ કરેલા ટિંડોળા, લાંબા કટ કરેલા લીલા મરચાં, શેકેલો ચણાનો લોટ, હળદર, રાઈ, લીંબુ, મીઠું અને ખાંડ લીધેલી છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો સૌપ્રથમ એક પેન લેશું, તેમાં 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે। તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ એડ કરી દેશું। રાઈ ફૂટે એટલે તેમાં લીલા મરચાં એડ કરવાના છે। તેને થોડા ફ્રાય કરી લેશું। ત્યારબાદ તેમાં ટિંડોળા કટ કરેલા એડ કરી દેશું। તેને પણ મિક્સ કરી અને ફ્રાય કરવાના છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે ટિંડોળાને થોડીવાર મિક્સ કર્યા બાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। તેને બરોબર મિક્સ કરી દઈશું અને તેને ઢાંકી 5 થી 6 મિનિટ સુધી ચડવા દેવાનું છે। તો અહીં 5 થી 6 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો ટિંડોળા છે તે ચડી ગયા છે। તેને મિક્સ કરી દઈશું। તેમાં જરૂરિયાત મુજબ ખાંડ એડ કરીશું। ખાંડ છે તે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી નાખી શકો છો। હવે તેમાં લીંબુ એડ કરીશું। ખાંડ ઓગળી જાય પછી લીંબુ એડ કરવું। તેને બરોબર મિક્સ કરી દઈશું। ચણાનો લોટ શેકીને લીધો છે તે એડ કરીશું। ચણાનો લોટ શેકવા માટે ચણાના લોટમાં થોડું તેલ એડ કરી તેને ધીમા ગેસ ઉપર 3 થી 4 મિનિટ સુધી શેકવાનો છે। તો આપણો ચણાનો લોટ છે તે શેકેલો ચણાનો લોટ તૈયાર થઈ જશે। પછી આમાં આપણે એડ કરીશું। તો તમે જોઈ શકો છો ચણાનો લોટ એડ કર્યા પછી 1 થી 2 મિનિટ સુધી પકાવીશું અને આપણો ટિંડોળાનો સંભારો છે તે રેડી છે। થેન્ક યુ।